સંતોષ. આ સંતોષ ગુણ એટલે શું અને આ સંતોષ ગુણ પારમાર્થિક વિકાસમાં કઈ રીતે મદદરૂપ બને છે એ સમજવાની જરૂર છે. સંતોષ એટલે મટીરિયલી કન્ટેન્ટ. Material substances, achievements, accumulations માં sense of enoughness. Spiritual progress is possible only if one is materially content. Then only he is free for self-inquiry, going within. સંતોષના અભાવમાં એટલા બધા વિકલ્પો ઉત્પન્ન થતા હોય છે, તૃષ્ણાના કારણે, વાસનાના કારણે. So one who is discontent is always poor, is always a beggar. એ બેગર પાસે કેટલા છે એ અલગ વાત છે, પણ હજી ઝંખે છે, હજી એ બેગર છે, અર્થાત એ પુઅર છે. So a poor person can be very rich too, but still હજી માંગવાની વૃત્તિ છે, વધે એવી વૃત્તિ છે. આપણું ગઈકાલનું વધવું અલગ અને આજનું વધવું અલગ. Why? Because તૃષ્ણા દુષ્પુર છે. All the desires and always cannot be fulfilled. All desires always cannot be fulfilled. એટલે એક અસંતોષ રહ્યા કરે ને એ અસંતોષ એટલા બધા વિકલ્પો ઉત્પન્ન કરે કે સ્વરૂપનો મહિમા જ ના આવે, સ્વરૂપની રુચિ ન થાય, આત્માનો મહિમા ન આવે, આત્માની રુચિ ન થાય અને આત્મા ભણી એ વળી ન શકે. એટલે બહુ મહત્વનું છે ધી સેન્સ ઓફ ઇનફનેસ. બહુ મહત્વનું છે. એટલું સ્પષ્ટ સમજો કે ધીસ સંતોષ ઇઝ ફોર ધ મટીરિયલ અક્યુમ્યુલેશન્સ એન્ડ અચીવમેન્ટ્સ એન્ડ નોટ ઓફ યોર સાધના. સાધનામાં સંતોષ ને જ્ઞાનીઓએ કીધું છે પ્રમાદ. સાધનામાં સંતોષ એને કીધું છે લેક ઓફ પેશન. લેક ઓફ પેશન હોય તો થાય, કારણ કે એક સાધક always wants to increase his quality and quantity of sadhana. So સંતોષને આપણે એ રીતે મૂકીશું કે સંતોષ એટલે મટીરિયલી કન્ટેન્ટ અને always trying for spiritual heights. બંને રીતે સાધનાની દ્રષ્ટિએ always trying for great spiritual heights અને ભૌતિક ને પૌદ્ગલિક પદાર્થોની દ્રષ્ટિએ તો કે સેન્સ ઓફ ઇનફનેસ. એક જણાએ મને પૂછ્યું કે સાહેબ હું સતત અસંતોષમાં રહું છું, શું પ્રાપ્ત કરું કે જેથી સંતોષ પ્રાપ્ત થાય? શું કરું કે જેથી સંતુષ્ટ રહી શકું? શું પ્રાપ્ત કરવું એવું કે જેથી સંતુષ્ટ રહી શકું? હું સતત મને સંબંધોનો અસંતોષ છે, મને પરિસ્થિતિનો અસંતોષ છે, મને જે રસોઈ મળે છે એનો પણ અસંતોષ છે, મને જે જગ્યા અહીંયા મળે છે એનો પણ અસંતોષ છે, મને બધા જ પ્રકારનો અસંતોષ જ વર્તે છે, સ્ત્રી તરફથી, પુત્ર તરફથી, ધન તરફથી, શરીર તરફથી. તો એવું હું શું પ્રાપ્ત કરું કે જેથી સંતોષ પ્રાપ્ત થાય? મેં તો પહેલાં તો પ્રાપ્તિની ભાષામાં કાંઈ બી પૂછશો કે કરશો ત્યાં સુધી સંતોષ નહીં થાય. પ્રાપ્તિની ભાષામાં જ્યાં સુધી તમે વિચારશો આવું મારી સાથે થાય ત્યાં સુધી તમે સંતોષનો અનુભવ કરવાના નથી. અરે પાત્રતા કરતા ઓલરેડી તને વધારે મળ્યું છે, તું જરા શાંત ભાવે વિચાર કર. તારી પાત્રતા કરતા તને વધારે મળ્યું છે એટલું જ નહીં, રોજ રોજ નવી ભેટ મળ્યા જ કરે છે. રોજ રોજ પરમાત્મા તરફથી
તને નવી નવી ભેટ મળ્યા જ કરે. અનરાધાર વરસાદ, પેલો હમણાં જે પડે છે એવો વરસાદ નહીં, થોડો પડે ને બંધ થઈ જાય નહીં. પરમાત્મા તરફથી તારા ઉપર અનરાધાર વરસાદ છે. અને છતાં જો તને કામનાઓ જ કામનાઓ જ કામનાઓ જ રહ્યા કરશે કે આટલું તો મળ્યું પણ હજી આ મળે તો સારું, તો હું તને કહું છું કે મૃત્યુ સુધી તારી આવી સ્થિતિ રહેવાની. તું અસંતુષ્ટ જ મરવાનો છે. અને તારા મર્યા પછી તારું વિલ ખોલશે, અથવા તો તારું શું શું હતું, તારી પાસે શું શું હતું, ચિક્કાર નીકળશે. અને તું મરશે અસંતુષ્ટ તારી કામનાઓના કારણે. કામનાઓ તો ભટકાવે છે. બે મિત્રો હતા ને, તે એક મિત્રે કીધું કે મને ગઈકાલે રાત્રે સપનું આવ્યું. સાંભળશે, અહીંયા તો આપણે હમણાં પર્યુષણમાં તો કોઈ સપના આવવાનું સ્કોપ જ નથી. કોથળાની જેમ પડતા હશો અને કોથળાની જેમ જ ઉઠતા હશો. તો કે મને રાત્રે સપનું આવ્યું અને એમાં મેં જોયું કે હું ગામમાં, બીજા ગામમાં એક મેળો ફેર હતો અને હું ત્યાં ગયો. મને બધું ઘણું એન્જોય કર્યું, બહુ મજા આવી. એટલે બીજા કીધું મને પણ ગઈકાલે રાત્રે સપનું આવ્યું. હેમા માલિની સાથે બોટિંગ કરવા ગયો હતો. પ્રસિદ્ધ અભિનેત્રી, અમારા સમયના, અમારા સ્કૂલના સમયો પ્રસિદ્ધ અભિનેત્રી. આમ નવા નવા તો હવે મને નામ બી ખબર નથી. તો પ્રસિદ્ધ અભિનેત્રી હેમા માલિની ઘરે આવીને કે ચાલ આપણે બોટિંગ કરવા જઈએ. અને હું ને માલિની હેમા માલિની અને અમે બોટિંગ કરતા હતા. એટલે પહેલાં કીધું, હે તું હેમા માલિની સાથે બોટિંગ કરવા ગયો? તો લાવો જ, જિંદગીમાં એકાદ વખત મળે, આ ફેર તો એવરી યર થાય. તો કે તું મને નહીં લઈ ગયો? તો કે હું તારા ઘરે ગયો તો તારી માએ કીધું એ મેળામાં ગયો છે. પરમાત્મા આવવા રેડી છે. પરમાત્મા આવ્યા હતા તારી પાસે, તું ફ્યુચરમાં હતો. તું તારા કામનાઓના કારણે અન્યત્ર હતો. યુ આર નોટ ઇન ધ પ્રેઝન્ટ મોમેન્ટ. પરમાત્મા તો મળવા આવ્યા જ કરે, પણ તું જ ઘરે નથી હોતો. કામના તને દોડાવ્યા જ કરે, દોડાવ્યા જ કરે છે. નાની નાની ચીજની કામના. હવે તો ટેવ પડી ગઈ છે, બધું બરાબર હોય ને તો નવું નવું કંઈક કલ્પના કરવી, પણ દોડ્યા કરવું. નિવૃત્તિ શું છે એ નહીં. નિવૃત્તિનો અર્થ તમે એ જ કર્યો કે હવે ઓફિસ જઈને પ્રવૃત્તિ નહીં કરવી, હવે બીજે જઈને પ્રવૃત્તિ કરવી, ત્રીજી જગ્યાએ પ્રવૃત્તિ કરવી. પ્રવૃત્તિ છોડી સ્વયંમાં સ્થિર થવાનો હજી ભાવ, હજી સમજ, ભાવ કે પ્રયત્ન ત્રણેય સિદ્ધ નથી થયા. એટલે સ્વીકાર ભાવ ભક્તનો તો કેવો, ભક્ત જાણે છે ને, એક તો પરમાત્મા પાત્રતા કરતાં મને વધારે જ મળ્યું છે. પાત્રતા કરતાં વધારે જ મળ્યું. અને એ પણ મળ્યું છે એટલે વંશ એકવાર મળી ગયું છે એમ નહીં, અનરાધાર મળ્યા જ કરે છે. એટલે ભક્તનો સ્વીકાર ભાવ બહુ જુદી રીતે ચાલે છે, એનો વિચારવાનો ઢંગ બહુ જુદી રીતે ચાલે. ચેકમાં સાઇન કરી અને પરમાત્માને અર્પણ કરે, જે આંકડા ભરવા હોય તે ભરો. એટલે કે તમે જે કરશો એ મને મંજૂર છે, એ તમારી રજામાં હું રાજી છું. મારી કોઈ માંગ નથી કાલે આમ થાવ કે ન થાવ, કારણ કે જે થયું છે એ જ પાત્રતા કરતાં વધારે છે અને નિરંતર તારી કૃપા દ્રષ્ટિ રહેવાની જ છે. એટલે આ બ્લેન્ક ચેક આપ્યો અને એમાં મારો સ્વીકાર છે, એ સ્વીકાર ભાવ પહેલા લખી દે છે, પછી કે હવે તું પરિસ્થિતિ લખ. પરિસ્થિતિ પછી લખવાની. આ 9 વાગ્યા છે, 9:30 વાગે હું સ્વીકાર ભાવમાં રહીશ એમ લખીને આપી દે ભગવાન. પછી ભગવાન નક્કી કરે કે 9:30 તને શું મોકલવું. તો કે આઈ ડોન્ટ કેર, બિકોઝ તમારી શ્રદ્ધાના કારણે હું કહી શકું કે હું સ્વીકાર ભાવમાં રહીશ. કે હું બહુ માથું દુખાવીશ, આમ સળિયા મારીશ એવું દુખાવીશ, ફાઇન, તો બી હું સ્વીકાર ભાવમાં રહીશ. હું મટાડી દઈશ, જે દુખતું હતું એ બી મટાડી દઈશ, ફાઇન, તો બી હું સ્વીકાર ભાવમાં રહીશ. આ ભક્તિ. પેલો સિક્કો ટોસ કરવાનો હોય, એક બાજુ શું હોય, બીજી બાજુ શું હોય, ટેલ, અને સિક્કો ઉછાલવાનો હોય. નાઉ વેન યુ આર રેડી ફોર બોથ હેડ
ઓર ટેલ. તમારે દાવ આપવાનો હોય તો બી ઠીક, અને તમારે બેટિંગ કરવાની હોય તો બી ઠીક, અને તમારું બોલિંગ કરવાની હોય તો બી ઠીક. યુ આર ફાઇન ફોર બોથ. હવે તમને શું ઉત્સુકતા રહેશે કે શું આવ્યું, હેડ કે ટેલ? યુ વિલ ઇગ્નોર ધ હોલ સિક્કો. તમે આખો સિક્કો જ ઇગ્નોર કરશો, કારણ કે હેડ આવે તો બી તમે રાજી છો, ટેલ આવે તો બી રાજી છો. આવી સ્થિતિમાં એ સિક્કા આમ ઉછળે ઉપર, એની સાથે તારી વૃત્તિ ઉછળતી નથી. અને એ સિક્કો પાછો જમીનમાં પડે કે હાથમાં પડે કે જ્યાં, તો એની સાથે શું આવ્યું એવું કોઈક આશ્ચર્ય બી તમને થતું નથી, એવી કોઈ એન્ઝાયટી બી થતી નથી, કારણ કે યુ આર રેડી ફોર બોથ. યુ ડોન્ટ હેવ અ ચોઇસ. ડોન્ટ હેવ અ ચોઇસ થોડું નેગેટિવ થઈ જાય છે, બિચારો થઈ જાય છે. એટલે હું કહું યુ આર ચોઇસલેસ, થોડું પોઝિટિવ લાગે છે એમાં. યુ ડોન્ટ હેવ અ ચોઇસ. તમારે સાંજના સત્સંગમાં આવવું જ પડવાનું, આવવાનું જ છે. યુ ડોન્ટ હેવ અ ચોઇસ થોડું નેગેટિવ થઈ જાય છે, આમ વિવશતા અને મજબૂરીનો સૂર આવે છે. વેન યુ આર ચોઇસલેસ. હવે મગ હોય કે મગની દાળ, હવે આમ બી ગળે ઉતારવાનું નથી. શું હશે શું હશે જમવામાં? તો કાં તો મગ હશે, કાં તો મગની દાળ હશે. તો તમને જાણવાની ઈચ્છા થાય છે કે શું છે આજે, મગ છે કે મગની દાળ? હજુ ટીવી પર તમિલમાં મૂવી છે કે તેલુગુમાં? બંને નથી આવડતા. બંને ભાષા ન આવડતી હોય તો વિલ યુ બી એન્શિયસ કે તેલુગુમાં મૂવી છે કે તમિલમાં છે? નો. અહીંયા તો કહે છે કે બંનેમાં રાજી છું. મારી પાસે તપરૂપી જીવન દ્રષ્ટિ છે, સ્વીકાર ભાવની દ્રષ્ટિ છે, એટલે હું બંનેમાં રાજી છું. કારણ કે હવે મારું સુખ સ્વીકારમાંથી નીકળવાનું છે, પરિસ્થિતિમાંથી નહીં, સ્વીકારમાંથી. એટલે હું બંનેમાં રાજી. એટલે તો ડિવોટી કહે છે ને, વોટી એટલે જે ચૂઝ કરે તે, જે વોટ આપે તે વોટી. ડિવોટી એટલે જે ચોઇસલેસ હોય તે. મારી કોઈ માંગ નથી, કારણ કે મારી કોઈ પસંદગી જ નથી. આખું નોનસેન્સ ઊભું કરવા માટે પહેલાં તમારું કોઈ કોન્સેપ્ટ હોવું જોઈએ, એમાંથી ચોઈસ આવી જોઈએ, પછી આવું મને થાવ એવી માંગ હોવી જોઈએ, પછી આગળ તો બહુ મોટો મેસ થાય છે, ખાડોમાં ફસાતા જાઓ. પણ જેની પાસે ચોઈસ જ નથી એ માંગશે શું? એ માંગશે શું? માંગવા માટે તમારી ચોઈસ બહુ જ. એક ચોઈસ તમે ઊભું કરો, મને અંધારું ગમતું નથી. એક લહેર ઉત્પન્ન થઈ, હવે આખો સરોવર લહેરવાળો થવાનો. કારણ કે હવે દ્વંદ્વ તમે ઊભું કર્યું. આ મને ગમતું નથી, આ મને ગમે છે. અંધકાર મને ગમતો નથી, પ્રકાશ મને ગમે છે. હવે પ્રકાશ હોય તો સારું, અંધકાર નહીં હોય તો સારું, વ્હાઇટ લાઇટ હોય તો સારું, યલો લાઇટ ના હોય તો. કેટલા વિકલ્પો આવશે હવે ચિક્કાર વિકલ્પો આવશે. તે એક ચોઈસ ઊભી કરી, એનાથી આખું દ્વંદ્વાત્મક જગત ઊભું કરી નાખ્યું અંદર. ડ્યુઆલિટીઝ બધું જ. પછી તો એટલું જ હશે, અરે મને વ્હાઇટ લાઇટ ફાવે છે. આઈ હોપ મૌલિકે આ બરાબર વ્હાઇટ લાઇટ કાંઈક અરેન્જ કરી હોય તો. એ નહીં અરેન્જ કરે તો એમાં બુદ્ધિ જ નથી. એના કરતાં નેક્સ્ટ ટાઈમ ડેમિની. જો હવે વ્યક્તિમાં મારી ચોઈસ આવવા લાગી, પહેલાં પરિસ્થિતિની ચોઈસ આવી, પણ વિકલ્પ આગળ વધ્યા, એટલે પછી વ્યક્તિની ચોઈસ આવે. પછી એમ કરતા આખો સંસાર ઊભો થશે ખાલી એક ચોઈસમાંથી, કે મને અંધકાર ગમતો નથી અને મને પ્રકાશ ગમે છે. એમાંથી વ્યક્તિ, વસ્તુ, પરિસ્થિતિ, એટલા બધા વિકલ્પ ઊભા થશે. એની સામે મીરા શું કીધું? રામ રાખે તેમ રહીએ. ઓ ધવજી, રામ રાખે તેમ રહીએ. મારી કોઈ ચોઈસ નથી. ચોઈસ નથી એટલે મારી કોઈ માંગ નથી. કારણ કે માંગ અને ભક્તિ ઇઝ વન એન્ડ ધ સેમ થિંગ, રાઈટ? આપણે તો એને જ ભક્તિ કહીએ જેમાં કંઈ માંગવાનું હોય, કોઈ રિક્વેસ્ટ હોય, એને જ ભક્તિ માનવી. ને તો આટલો ધસારો શંખેશ્વર ને તિરુપતિ ને શ્રીનાથજી જતો હશે, ખરેખર ભગવાનની ભક્તિથી જાય. અને હોય તો બહુ સારી વાત છે. કંઈક ને કંઈક માંગ. અમે બી કશે જઈએ તો કે તમારી જે મનોકામના હોય તે પૂરી કરો. હમણાં અમેરિકામાં કોઈ મંદિરમાં ગયા હતા અને અભિષેક કરાવ્યો ને કે આ અહીંયા જે સંકલ્પ કરશો ને એ પૂરા થાય, તો તમારી જે ઈચ્છા હોય તે માંગો, તમારી મનોકામના જે હોય. હવે સાલું એ શોધવામાં જ આખો પક્ષાલ થઈ ગયો. લોટો આપ્યો હાથમાં,
અને એ લોટાનું પક્ષાલ કરવાનો હતો ને ત્યારે માંગવાનું હતું અને એ ફળશે એમ મને ગેરંટી આપી હતી. પણ સાલું મને શું જોઈએ છે એ શોધવામાં જ આખો લોટો પૂરો થઈ ગયો, આખો લોટો. મને તો એકચ્યુઅલી આ બધા ધ્યાન ફાવતા જ નથી, કારણ કે તમે કોની સાથે શત્રુતા કરી એને યાદ કરો, કોઈ આવતું જ નથી. પછી આખી 15 મિનિટ ખાલી એ શોધવામાં જાય કે નહીં, ઇન્સ્ટ્રક્શન હતી કે શોધો અને એના માટે મૈત્રી મોકલો, એના માટે મૈત્રી કરો, એને ફોરગીવ કરો. પણ એ શોધવામાં જ મારી તો 15 મિનિટ ચાલી જાય છે અને ધબાક કરીને પેલી ચંદ્રમાની શીતળતા ચાલી જાય ને સૂર્યનો પ્રકાશ શરૂ થઈ જાય. જેમ બ્લુ ને ચંદ્રમાની શીતળતા આખી આમ રિલેક્સેશન વાળું હોય, એકદમ એક જ ક્ષણમાં ઉત્તેજિત કરીને પછી કે હવે બોલો 15 મિનિટ. તો મેં કીધું પછી મને ઘુસાડ્યો કેમ અંદર? મને પહેલી 15 મિનિટ ઘુસાડે છે અંદર, તો હવે વાર લાગશે બહાર આવતા બી. જે ન ગયા હોય કે બોલો જલ્દી, એટલે તું સપાટી પર રહ્યો છે, એટલે તું તૈયાર છે સાંભળવા માટે, પણ હું બોલવા જ તૈયાર નથી. કોઈ પસંદગી નહીં, કોઈ માંગ નહીં, રામ રાખે તેમ રહીએ. કેટલું સરસ. આપણે પેલું હોસ્પિટલમાં હોય ત્યારે આપણે નાસ્તો આવે, આઈસીયુમાં બી આવતું હતું પોરીજ આવે. બે મનોભાવ થઈ શકે, અરે આવું બધું નથી ખાવાનું. હિતેશભાઈ ઘરેથી તમે ઇડલી લઈ આવજો, તમે તો ડૉક્ટર છો ને, તમે તો આપી શકો, પણ આવું બધું બોરીજ નથી. એક આ મનોદશા થઈ શકે. અને બીજું અહીં જે મને પોરેજ, અને પાછું કેટલા રૂપિયાનું એક દિવસ આઈસીયુનું, કેટલો એક 1.25 લાખ રૂપિયા પર ડે. એમાં થાળી બી ના આપે આખી પૂરી, રસ પૂરી 600-700 રૂપિયાની મળતી હશે, કેટલાની થતી હશે? સારી રેસ્ટોરન્ટમાં જાઓ ને તમે થાળી 1000ની ગણો. આ ઉર્મિલાનું નથી પૂછવું, એ તો 100 રૂપિયાનું કહેશે. એ જે જમાનામાં રહે છે ને એમાં 100 રૂપિયાની થાળી મળતી હશે. છોડ, સારી થાળી ક્યાં? હા, એમાં પેલું ફરસાણ 2 હોય, મિષ્ટાન બી હોય, રસ બી હોય, શાક 3 હોય, અને પૂરી બી હોય ને રોટલી બી હોય ને રોટલા બી હોય ને ખીચડી બી હોય ને બિરંજ બી હોય ને ભાત બી હોય ને પુલાવ બી હોય. કેટલાની થાય એ થાળી? સાલા 1.25 લાખ લઈ ગયા ને એક થાળી આપી નથી. સવારના પોરેજ, અરે ઉપમા આપ, પૌવા આપ, ભલે બધું આમ સરસ સેન્ડવિચ ને બધું ના આપે, પણ ખાલી ઉપમા બી આપે તો રાજી હતા. પોરેજ એટલે તો કોઈ ખબર જ ન પડે શું છે, ટેસ્ટ જ નહીં. પછી ઓટનો હોય કે મિલેટનો હોય કે જે બી હોય, પણ કંઈક ખાધું એવું તો ભાસવું જોઈએ. અને સાંજના એવી ખીચડી કે જેમાં આપણે થાય કે, પરંતુ ત્યાં હવે હું કહું છું 2 મનોભાવ છે. એક, ક્યારે છૂટું અહીંયાથી અને પાઉંભાજી કે કંઈક ખાઓ, અથવા તો કોઈ લાગવગ લગાડીને કંઈક લાવો. એક આ મનોદશા જ. એક છે જે મને અપાઈ રહ્યું છે એ મારા હિતમાં છે. તમારી સર્જરી થઈ હોય અને નેક્સ્ટ ડે નાસ્તામાં તમને તીખી એ બધી ચીજ ખાવી હોય, એટલી વીકનેસ છે કે આપણે થાય કે કોઈ ખવડાવે તો સારું, એટલું બી ખાઈ શકતા નથી, તો પચાવી કેવી રીતે શકશે તું? તારા જલ્દી રિકવર તું થાય એના માટે આ ડાયટ કર્યું છે, પૈસા બચાવવા માટે નહીં કે પૂરો પ્રોફિટ કરી દે 1.25 લાખમાં આને સર્વિસીસ આપીએ 2000ની, બાકી બધું આપણે કમાની, એના માટે નથી. તું જલ્દીથી અહીંયાથી નીકળી શકે એવો તંદુરસ્ત થાય એના માટે. હવે જો મારું મન એ દિશામાં ગયું તો હવે મને બધો સ્વીકાર છે. હવે મારી કોઈ પસંદગી નથી અને કોઈ માંગ નથી કે આ આપો કે આ આપો. એવી રીતે જે કંઈ બને છે એના માટે આ મારું હિત માટે જ છે, અને પાત્રતા કરતાં તો ઘણું વધારે છે. પાત્રતા કરતાં ઘણું વધારે. તો પછી શું થશે? આખો ભાવ બદલાઈ જશે. એટલે બહુ મહત્વની વાત છે કે ભક્તિ ખંડિત ત્યારે થાય છે જ્યારે તું અસ્વીકારમાં જાય છે.
પહેલાં અસ્વીકારમાં, પછી પસંદગી, પછી માંગ, પછી ભક્તિની અંદર પ્રભુ મેં જો તારી સાચી ભક્તિ કરી હોય તો આ પ્રોબ્લેમ દૂર કરજો. આ ભક્તિ ખંડિત થઈ ગઈ. અને ભક્તિ અખંડિત કેવી રીતે રહેશો એ તમે કહેશો. સ્વીકાર ભાવ. જે અવસરે જે કાંઈક બને છે, જે કંઈક પ્રાપ્ત થાય છે, તેના માટે કોઈ જાતનો દ્વંદ્વ નહીં, કોઈ જાતની ચોઈસ નહીં. ચોઈસલેસ રહે. પણ ચોઈસલેસ એટલે વિવશતાને મજબૂરી નહીં સમજી લેતા. ચોઈસલેસનેસ એટલે શાંત અને પ્રસન્નતા. પ્રસન્નતાપૂર્વક ન હોય તો આ સ્વીકાર ભાવ જ નથી. પણ તમારે તો ચોઈસ રાખવી છે અને સ્વીકાર ભાવ રાખવો છે કે આજે આમ હોય તો સારું, પણ જે હશે તે સ્વીકારી લઈશ. આ એકદમ જૂઠો સ્વીકાર ભાવ છે. આ બહુ લાંબો ટકવાનો નહીં. આ સ્વીકાર ભાવ સાચો એક્સેપ્ટન્સ જોઈતું હોય તો એની પહેલાંની સાધના છે ચોઇસલેસનેસ. એની પહેલાંની સાધના છે અભિપ્રાય બદલવું. એની પહેલાંની સાધના છે સત્સંગ. હવે હું આમ લઉં, સત્સંગ કરવાથી અભિપ્રાયો બદલાય, અભિપ્રાયો બદલવાથી ચોઇસલેસ થાવ, અને ચોઇસલેસનેસ આવે એટલે ગ્લેડ એક્સેપ્ટન્સ આવે. આ ગ્લેડ એક્સેપ્ટન્સ જે છે ને એને જ વશિષ્ઠજી સંતોષ કહે છે, જે આપણે વાંચન શરૂ કરશું હમણાં. એ સ્થિતિ, એ અંતરની સ્થિતિને વશિષ્ઠજી સંતોષ કહે છે. સંખ્યામાં બાંધ્યું નથી સંતોષને, કે તમે 3 ગાડી રાખો તો સંતોષ કહેવાય અને 6 ગાડી રાખો તો અસંતોષ કહેવાય. એવી વ્યાખ્યા નથી કરી. ચિત્ત એક્સેપ્ટ કરી શકે, ચોઇસલેસનેસ તમારી અંદર રહેતી હોય, પ્રાપ્ત પરિસ્થિતિ માટે કોઈ ધક્કો મારવાનો ભાવ નહીં કે ખેંચવાનો ભાવ નહીં. સુખ હોય તો ખેંચીએ, દુઃખ હોય તો ધક્કો મારીએ, એવો કોઈ ભાવ નહીં. તે છે સંતોષ. એટલે એ સંતોષ પણ તપની જેમ, તપ સંતોષ બધું અહીંયા એ છે જીવન દ્રષ્ટિ છે. એ પરિસ્થિતિગત નથી. તમે પરિસ્થિતિગત બનાવ્યું. કોઈ પ્રોબ્લેમ આવે ત્યારે આપણે તો ગ્લેડ એક્સેપ્ટન્સ કરીએ. ના, ગ્લેડ એક્સેપ્ટન્સમાં જ રહેવાનું, જીવવાનું, અને પ્રતિકૂળતા આવે તો પણ ટકવાનું. પરિસ્થિતિગત નથી. તમારા ડાયલોગ જુઓ, જ્યારે કોઈ પ્રતિકૂળતા આવશે ત્યારે કહેશું પણ આપણે તો ધર્મ સમજીએ છીએ ને, આપણે શાંત સ્વીકાર કરીએ. શાંત સ્વીકાર એ જીવન દ્રષ્ટિ છે. સતત શાંત સ્વીકારમાં રહેવું ત્યાં સુધી કે કોઈ પ્રતિકૂળતા આવે તો પણ શાંત સ્વીકાર ટકે. એ પરિસ્થિતિગત નથી કે આવી પરિસ્થિતિ ના આવી એટલે હવે બટન દબાવો શાંત સ્વીકારનું, અને પછી એ પરિસ્થિતિ ગઈ એટલે હવે તમારી ઈચ્છાઓ અને કામનાઓમાં રહી શકો, કારણ કે હવે એ પ્રતિકૂળ પરિસ્થિતિ ચાલી ગઈ. એમ નથી. સતત રહેવું. પેલું નદી વહેતી હોય ને, અને નદીના કિનારે બધા વૃક્ષ હોય, નદીના કિનારે વૃક્ષ હોય અને નદી વહેતી હોય. હવે મને આ લોકોના જેવું ડાન્સ ને બધું આવડતું નથી, આમ કરવાનું. એટલે તમે આને જ વહેતી નદી સમજી લેજો. ભલે આમ સ્થગિત લાગે છે પણ તમે એને આમ વહેતી નદી સમજી લેજો. અને આ નદીના કિનારે બધા વૃક્ષ છે, અને આ વૃક્ષની છાયા પડે છે એ નદીમાં. એ છાયા આગળ નદી અટકતી નથી. નદી એનું ગંતવ્ય રાખે છે કે સમુદ્રને મળવું છે, અને એ રીતે જાય છે. આ છાયા સારી છે તો અહીંયા હું અટકી જાઉં તો એ નદી સરોવર બની જાય, અને સરોવર બની જાય તો ગંદુ થઈ જાય. નદી ત્યારે જ સ્વચ્છ રહી શકે જ્યાં સુધી ગતિ કરતી હોય. મારી ગતિ કરવાની છે શુદ્ધાત્મા, પણ મારા જ્ઞાન ગુણમાં બધા જે રસ્તાના કિનારા ઉપર, નદીના કિનારે જે વૃક્ષ છે એનું પ્રતિબિંબ પડે છે, પણ હું ક્યાંય બી ઇષ્ટ અનિષ્ટ ભાવ કરીને અટકવાનો નથી. જેવો અટક્યો ને એટલે ચિત્ત વૃત્તિનું ઉત્થાન થશે. પણ જો નહીં અટક્યો તો ચૈતન્ય ધારા પરમ ચેતનામાં સ્થિર થઈ જશે, શુદ્ધ ચેતનાની અંદર લીન થઈ જશે. આ એક લીન થવું અને અટકી જવું એટલે ચિત્તવૃત્તિનું ઉત્થાન થવું. છાયા તો પડવાની જ છે નદીમાં, પણ નદીને માટે છાયા મહત્વની નથી. એ સતત વહેતી રહે છે, વહેતી રહે છે, વહેતી રહે છે, અને એ વહેવાના કારણે એ ચૈતન્ય સમુદ્રમાં પહોંચે છે. ચૈતન્ય ધારા એ ચેતના, ચૈતન્ય સત્તામાં સ્થિર થઈ જાય છે. પણ જો વચમાં ચિત્તવૃત્તિ ઉત્થાન થયું તો બધું ડિસ્ટર્બ થઈ જશે.
એટલે આ જો પ્રોબ્લેમ એ છે કે આપણે તો પહેલો આટલું સરસ સમજાવે ને તો બી કે ડોન્ટ યુ થિંક, મને પૂછ્યું હતું લોસ એન્જલિસમાં પૂછ્યું, ડોન્ટ યુ થિંક એક્સેપ્ટન્સ, ચોઇસલેસનેસ, ઓલ ધીસ લીડ્સ ટુ લેઝીનેસ, નોન એમ્બિશિયસ, નોન ઇન્ડસ્ટ્રીયસ, નિષ્ક્રિયતા. સક્રિયતા માટે ચોઇસ જોઈએ, એમ્બિશન જોઈએ, એ તમારી ચોઇસ પૂરી કરવા માટે, અને આમ જીવન જીવતા હોય એવું લાગે, પણ આમાં નિષ્ક્રિયતા નથી. મેં કીધું છે ને, દર વખતે હું ના પાડું, પણ તે પહેલાને કીધું છે ને, નિષ્ક્રિયતા જ છે. તારા જીવનનું ધ્યેય શું છે? દોડ્યા કરવું એ છે કે સુખને શાંતિ પામવું એ છે? હલો, તમારા જીવનનું ધ્યેય શું છે? વર્કોહોલિક રહેવું તે છે? યોગ, મન વચન કાયાના યોગ સતત સક્રિય રહે ત્યાં સુધી કે આમ રેસ્ટલેસ થઈ જાઓ તમે, એ તારા જીવનનું ધ્યેય છે કે તારા જીવનનું ધ્યેય શાંતિ છે? પછી એ શાંતિ નિષ્ક્રિય થઈને શાંતિ નિષ્ક્રિય થઈને મળતી હોય કે સક્રિય થઈને મળતી હોય, તારા જીવનનો ધ્યેય શું છે? તો કે દોડ, તમે ચેક કરી લેજો. ઇટ ઇઝ વેરી ઇઝી ટુ સે કે ના, પરમ શાંત થવું એ મારા જીવનનો ધ્યેય, પણ તમને ગમે છે દોડા દોડ જ. તમને બહુ કોઈ સરસ લોકેશન પર મૂકી દે કે ધીસ એ વન્ડરફુલ પ્લેસ, એકદમ મેડિટેટિવ છે, એકદમ શાંત છે, એ છે, તમને 2 દિવસથી વધારે નહીં ગમે. અને 2 દિવસ તો હું આ પર્યુષણ પર્વ છે એટલે દયાભાવથી કહું છું, 2 કલાકથી વધારે તમને નહીં ગમે. અને એમાં ત્યાં પેલું નહીં આવતું હોય, શું કહેવાય, રેન્જ વાઈફાઈ કાંઈ ન આવતું હોય, એટલી બ્યુટિફુલ પ્લેસ છે, યુ એન્ડ નેચર એન્ડ યુ, એટલી બધી. અને હું મફતમાં તમને સ્પોન્સર કરીશ, ચાલો સ્પોન્સર કરીશ તમને, તમે મફતમાં જઈ શકશો ત્યાં. બહુ મોંઘું છે, રિસોર્ટ છે, એકદમ પર્વતની ઉપર છે, બહુ સારું છે. નહીં ટકો તમે. મુંબઈમાં ટકી ગયા 60 વર્ષ, આટલી દોડાદોડમાં તમે ટકી ગયા, પણ ત્યાં તમે ટકો નહીં. અને જો મેં પરાને તમને 1 મહિનો રાખ્યો ને ત્યાં, તો 2-3 વાર સ્યુસાઇડની પણ અટેમ્પ્ટ કરશો તમે, એટલા થાકી જશો. કારણ કે તમે બોલો છો કે શાંતિ તમારું ધ્યેય છે, એકચ્યુઅલી દોડ તમારું ધ્યેય છે. અને એમાં શાંતિ મળે તો ઠીક, અને શાંતિ નહીં મળે તો ઠીક, એટલું નીચું ધ્યેય છે. શાંતિ મળે તો બી ઠીક ને, નહીં, પણ એને નવું કામ જોઈએ. એક ગાય છે, એને કોઈક એના ગળા પર દોરી નાખી અને એને ખેંચીને લઈ જાય છે, એટલે ખેંચાય છે અને જાય છે. બીજી ગાય છે, એના ગળામાં દોરડું બાંધતો નથી, પરંતુ પાછળથી ધક્કો મારે છે, દંડો મારે છે કે જેથી એ આગળ જાય. ત્રીજી ગાય છે, જેને દોરી પણ બાંધતા નથી અને જેને ધક્કો બી મારતા નથી. જો પેલી જે ગાય છે ને, એ કહેવાતા ભોગી લોકો, તૃષ્ણા રૂપી દોરી છે, અને એ દોરી એને ખેંચ્યા જ કરે છે, અને તેથી જીવન પસાર કરે છે. એટલે કે રસ્તા પર ચાલે છે, જીવન વ્યતીત કરે છે, પણ ખેંચાય ને તૃષ્ણાના કારણે. બીજી જે ગાય છે ને, એ તથાકથિત ત્યાગીઓ છે, જેને એટલો બધો ભય છે કે આ ઘરમાં રહીશ તો વબડાઈ જઈશ, સ્ત્રીના સંગમાં રહીશ તો આહારના સંગમાં, એટલે એ ભયના દંડાથી એ આગળ ચાલે છે. પેલાને ક્યાંક પહોંચવું છે અને આને ક્યાંકથી ભાગવું છે. એને અહીંયાથી ભાગવું છે આ ગાયને, અને પેલી ગાય હતી એની તૃષ્ણાના કારણે સક્રિયતા હતી, અને બીજી ગાયને ભયના કારણે સક્રિયતા હતી. હવે એક ત્રીજી ગાય છે, જેને ક્યાંક પહોંચવું નથી, અને એને કોઈ ભય નથી કે ક્યાંકથી ભાગવું છે. એને તો જીવન પસાર કરવું છે, પૂર્વ કર્મનો ઉદય, પ્રારબ્ધ ભોગવવું છે, પણ એને ન કશેથી ભાગવું છે કે ન કશે પહોંચવું. એની મસ્તીમાં સહજ રીતે એ ચાલે છે. અજ્ઞાની છે, ચાલે છે ખરા, કારણ કે પ્રારબ્ધ છે એટલે ચલાવશે જ, પણ એ ચાલવામાં અંદર કોઈ ખેંચતા નથી, એટલે સહજ જીવન જીવે છે એની મસ્તીમાં. તમે ક્યારેક એવો વોક કર્યું છે કે જેમાં તમારે
કોઈ ટાઈમ ગણવાનો ન હોય કે મારે 30 મિનિટની કે 60 મિનિટની એક્સરસાઇઝ કરવી છે, તો બી હજી તમે ટાઈમ જોશો. અથવા તો મારે ક્યાંક પહોંચવું છે, આવા કારણથી તમે વોક કરીને જતા હો. સો ઇધર યોર વોકિંગ ઇઝ ટુ રીચ સમવેર ઓર યોર વોકિંગ ઇઝ ફોર યોર એક્સરસાઇઝ. બંને વગર એકવાર વોક કરીને જુઓ, જેમાં તમારે ક્યાંક કશે પહોંચવાનું છે એ એમ જ નથી, અને આ દ્વારા કંઈક કરવાનું છે, વેટ લોસ વગેરે, એ બી તમારો એમ નથી. અને તમે તમારી મસ્તી જોજો, તમે ખાલી જોજો, તમને જુદા જુદા ફૂલો દેખાશે, જુદા જુદા રંગો દેખાશે, તમને બહુ ખુશી ખુશી થશે. એક સહજ જીવન છે. અને જ્ઞાનીનું આખું જીવન ચાલતા દેખાશે તમને, પણ તમે કેવી મસ્તીથી ચાલે છે એ દેખાતું નથી. તમે લાગે આ બી ચાલે છે, પેલી ગાય બી ચાલે છે, બીજી ગાય બી ચાલે છે, ત્રીજી ગાય બી ચાલે છે. શું ફેર છે? ફેરે છે, પહેલાને કશે પહોંચવું છે, બીજાને કશેથી ભાગવું છે, ત્રીજાને ન પહોંચવું છે, ન ભાગવું છે. એની ગેલ છે, એની મસ્તી છે. એ મહત્વનું છે. એટલે ધર્મ એટલે પ્રસન્નતા, પ્રફુલ્લિતતા. વાય? બિકોઝ ચોઇસલેસ બન્યો છે, કોઈ માંગ નથી, એટલે એ સદા પ્રસન્ન. ઓ, ધર્મ એટલે સદા પ્રસન્ન. ઇંગ્લિશમાં લખો, ઓલવેઝ ચીયરફુલ. What is dharma? Always cheerful. To be cheerful is easy. And always makes it very, very difficult. કેમ આપણે અમુક ઈચ્છાઓ પૂરી થાય તો આપણે ચીયરફુલ જ હોઈએ છીએ. સદા પ્રસન્ન રહેવું એ ધર્મ છે. પ્રસન્ન રહેવું એ તો તમારું સંસારીપણું બી હોઈ શકે, અને સદા પ્રસન્ન રહેવું એ ધર્મ છે. સદા પ્રસન્ન રહેવું એ ધર્મ છે. આજકાલ તમે જુઓ, ધર્મ ક્ષેત્રમાં જુઓ તો ડિસ્ટર્બ પર્સનાલિટીઝ, અસફળ પર્સનાલિટીઝ, અસંતુષ્ટ પર્સનાલિટીઝની જમાત જોવામાં આવશે. દુઃખી દુઃખી માણસો. તમે એમ સમજી લો ને, ધર્મસ્થાનક નથી, હોસ્પિટલ જ. બધા હોસ્પિટલ એટલે બધા રોગીઓ ભેગા થાય. કોઈ એમ કે હું એકદમ સ્વસ્થ છું અને છતાં હોસ્પિટલમાં ફરવા આવ્યો છું. રોગીઓ જ આવે. ધર્મસ્થાનકોમાં માંગવાલા જ આવે, ભિખારીઓ જ આવે. ભગવાન પાસે ભલે ને, પણ છે તો ભિખારી ને. ભિખારીઓ જ આવે, અસફળ જ આવે, અસંતુષ્ટ લોકોની જમાત બની ગઈ છે ધર્મ ક્ષેત્ર. અને ધાર્મિકતા તો એમાં કીધું છે કે સદા પ્રસન્ન રહેતું. પ્રસન્નતાને ધાર્મિકતા કીધી. આ પ્રસન્નતા તારી. પ્રોબ્લેમ એ છે કે લોકોએ ધર્મનો અર્થ એવો કર્યો છે, બહુ સ્માઇલ નહીં કરવાનું, ગંભીર રહેવાનું. કારણ કે આ સંસારમાં કાંઈ સુખી થવા જેવું નથી. હસવાનું નહીં. અરે હું કહું છું હસવાનું નહીં, એના ઉપર તમે હસો છો પાછું. ગંભીર બનો. આ બધું જે પ્રસન્નતા છે ને, બધું એ બધું સપાટી પર છો એવું બતાવે છે. ગંભીર ઉદાસીન રહેવા, કાંઈ બી બને. આવું આપણે ધર્મ શીખાવી દીધો છે, અસદગુરુ પાસેથી કે ટ્રેડિશન પાસેથી કે વોટ એવર. વિચારીને સ્માઇલ કરવાનું, માપીને સ્માઇલ કરવાનું, કેલ્ક્યુલેટ કરીને સ્માઇલ કરવાનું. આમ સદા સ્માઇલિંગ નહીં રહેવાનું. એ ધાર્મિકતા નથી. ઉદાસ રહેવાનું, એવી રીતે બતાવવાનું કે સંસારમાં ક્યાંય કોઈ સુખ જ નથી. સંસારમાં તો નથી જ, હું કહું જ છું. પણ તારી પ્રસન્નતાના કારણે તું સ્માઇલ કરે છે. સામે જે બને છે એના કારણે સ્માઇલ નથી. પણ મને આ જે બને છે એનો કોઈ ફરક પડતો નથી, એની સ્માઇલ છે. બહુ ફેર છે. એક સંસારી જ્યારે સ્માઇલ કરે ત્યારે કે આ બન્યું ને એ મને બહુ ગમ્યું એટલે મને ખુશી થઈ, એટલે સ્માઇલ આવે છે. અને જ્ઞાની સ્માઇલ કરે છે કે આ મને કંઈ ફરક પડતો નથી જે બને છે એમાં. હું ચોઇસલેસ હમણાં છું, સાક્ષીમાં છું, સ્વીકારમાં છું. એ ખુશીમાંથી સ્માઇલ આવે છે. બહુ ઊંડી વાત છે, સમજવા જેવી છે કે આ જો પ્રસન્ન તમે નહીં રહો, તમે દુઃખી જ રહેશો તો કઈ રીતે ધર્મ કરી શકશો? કારણ કે પ્રસન્ન વ્યક્તિનું એક લક્ષણ છે, એ કોઈને પજવે નહીં. સેકન્ડ રો વાળા બધા ધ્યાન રાખજો, હું નામ નથી કહેવાનું કે ભાવિન કુમાર કે આવી એવી રીતે કશું કહેવાનું નથી. આજે નથી કહેવાનું. બધી આખી સેકન્ડ લાઈન સાવચેત છે, સાવધાન.
પ્રસન્ન વ્યક્તિ કોઈને પજવી શકે નહીં. એક વ્યક્તિ ખુશ હોય તો એ ખુશી જ આપશે, પણ સામેવાળો ભૂલ કરે તો અરે એવી રીતે એને સમજાવશે કે એ બી ખુશ થઈ જાય કે ચલો ભૂલ સમજાય. પ્રસન્ન વ્યક્તિ કોઈને પજવી શકે નહીં. દુઃખી વ્યક્તિ જ બીજાને પજવી શકે, હિંસા કરી શકે, જૂઠ બોલી શકે, ચોરી કરી શકે, અબ્રહ્મ અને પરિગ્રહ, આ બધું એક અપ્રસન્ન વ્યક્તિ જ કરી શકે. પ્રસન્ન વ્યક્તિ પાસે ગજુ જ નથી કોઈને દુઃખી કરવાનું. એ એટલો ખુશ હોય ને એની ખુશી જ સ્પીલ થવાની ત્યાં. પણ હું ખુશ નહીં હોઉં ને તો હું તમને મળીને તમારામાંથી હું મારા માટે થોડી ખુશી લેવાની કોશિશ કરીશ. એ ખુશી લેવામાં હું કોઈ વાર તમારી હિંસા બી કરી દઈશ. એ ખુશી લેવામાં હું કોઈ વાર તમને જૂઠું બી કહી દઈશ. એ ખુશી લેવામાં હું ચોરી બી કરી લઈશ. બિકોઝ આઈ નીડ ટુ ગ્રેબ. ગિવિંગ મોડ પર નથી, ગ્રેબિંગ મોડમાં. પ્રસન્ન વ્યક્તિ હંમેશા ગિવિંગ મોડમાં હશે. અપ્રસન્ન વ્યક્તિ હંમેશા ગ્રેબિંગ મોડમાં રહેવાનું. એ સેવા કરશે તો બી ગ્રેબ કરતો હશે, અને જ્ઞાની એમને બેઠા હશે તો બી ગિવિંગ મોડમાં છે. તું દાન કરતો હોય તો બી ગ્રેબિંગ મોડમાં છે. થેન્ક યુ નહીં કીધું એને. સમજો અભયભાઈનો રૂમાલ પડી જાય નીચે, તમારો રૂમાલ પડી જાય અને અપૂર્વજી આવું બધું તો આમ કંઈ ખાસ કરે નહીં, પણ એને એમ થયું કે લાવ રૂમાલ ઉપાડીને તમને આપું. એ બધા છે ને વન કિડવાળા જે છોકરાઓ હોય ને એ ખોટું કંઈ કરે નહીં, પણ એ કંઈક સારું બી ના કરે. એને એમ તો મારો રૂમાલ પડ્યો નથી એટલે મેં કંઈ ખોટું કર્યું નહીં કરે. એટલે આ બધાને મારું ઠૂંસ નીકળી ગયો હતા. મૌલિક, અપૂર્વને, નેમીને બધામાં મારું બહુ ઇઝી થઈ ગયું કે નાનપણથી એ લોકોએ બીજાનું પણ કરવાનું એવા સંસ્કાર જ લઈને આવ્યા. આ લોકો હવે બધા સરખા થઈ ગયા, પણ મને ટાઈમ લાગ્યો. કારણ કે એ લોકો આમ કશે અમે યાત્રા પર બી જઈએ તો પોતાની બેગ ઉચકી લે. એ સારી વાત છે ને, પોતાનું કામ પોતે કરવાનું. પણ કોઈ બીજાથી બેગ નથી ઉચકાતી તો એને હેલ્પ નહીં કરે. હેલ્પ નહીં કરે. એ કે બસ મેં મારું કરી દીધું, હું કોઈના ઉપર ડિપેન્ડન્ટ નથી. ઇઝ ધેટ ઇનફ? ઇઝ ધેટ ઇનફ? તો આ રૂમાલ પડ્યો તો તું લઈને એમને આપશે. રૂમાલ લઈને એમને આપ. And you know what? Abhay didn't tell you thank you. અને તને વિકલ્પો રહ્યા કરે છે કે આમ તો બધા કે બહુ સારા માણસ છે, બહુ એલિટ વર્ગના છે, બહુ મેનર્સવાળા છે. એટલું બી એમને થયું નહીં કે મને થેન્ક યુ કહેવાનું. હું આખો વળ્યો, બધા મણકા મારા આખા ઘસાણા, અને મેં પછી રૂમાલ એમને આપ્યો. તો આમ તો આટલું સારું છે તો થેન્ક યુ ન કીધું. એને 1 કલાક વિકલ્પો ચાલ્યા. એને સારું કામ કર્યું કે નહીં રૂમાલ ઉપાડીને આપવાનું? નો, યુ આર ગ્રેબિંગ અટેન્શન. You are grabbing that appreciation. So in giving also sometimes we are grabbing. In giving we are grabbing. પ્રસન્ન રહેશે ને તો તું સીધો રૂમાલ આપી અને એક્ઝિટમાંથી નીકળી જશે. મારું કામ થઈ ગયું. આઈ એમ નોટ ગોઈંગ ટુ વેઇટ ફોર યોર થેન્ક યુ. સો ઇટ ઇઝ સો ઇમ્પોર્ટન્ટ કે પ્રસન્ન રહેવું જોઈએ. જો તારે ધાર્મિક થવું હોય તો તારે પ્રસન્ન રહેવું જોઈએ. અને બહુ સુંદર રીતે તમે આ શરૂઆત કરી શકો. પહેલા 3 સ્ટેપ્સ છે. પહેલું સ્ટેપ, જ્યાં તમે ઇઝીલી પ્રસન્ન રહી શકતા હો ત્યાં પ્રસન્ન રહેવાનો પ્રયત્ન કરો. વેરી ઇઝી, જ્યાં ઇઝી, જ્યાં સમજો આઈસ્ક્રીમ જ લઈ લો ને. આઈસ્ક્રીમ ખાવાથી તમે પ્રસન્ન રહેતા હો તો પહેલો તમે એ પ્રયોગ કરો કે આઈસ્ક્રીમ ખાઓ પણ પ્રસન્ન રહો. પ્રસન્ન રહો પહેલા. અહીંયા 2 વર્ગના લોકો છે. એક ખાય છે એટલે પ્રસન્ન છે, એકના 3જો, 4થો, 5મો, 6થો ઉપવાસ છે અને ન ખાવામાં એને પ્રસન્નતા લાગે છે એટલે પ્રસન્ન રહે છે. બહુ કોઈ ખાવાથી પ્રસન્ન, કોઈ ન ખાવાથી પ્રસન્ન. પર્યુષણ છે, નહીં ખાઈએ તો જ આપણે ખુશ રહી શકશું. અને પેલો કે પર્યુષણ હોય કે દિવાળી હોય, હું ખાઈશ પછી જ મારું પ્રસન્નતા રહેશે. વોટ એવર. પણ એટલે હું કહું હેપી પર્યુષણ, એમ બી હેપી, સ્ટે હેપી. પર્યુષણમાં સ્ટે હેપી, ખાઈને કે ન ખાઈને. પહેલું સ્ટેપ શું છે? જ્યાં ઇઝીલી પ્રસન્ન રહી શકતો હોય
ત્યાં પ્રસન્ન રહેવાનો પ્રયત્ન શરૂ કર. ધીસ ઇઝ પોસિબલ? ફાઇન. સેકન્ડ સ્ટેપ, જ્યાં પ્રસન્ન રહેવાની સંભાવના બહુ ઓછી હોય ત્યાં પ્રસન્ન રહેવાનો પ્રયત્ન કર. અન્ડરસ્ટેન્ડ? એક્ઝામ્પલ માટે કહું છું, હું ત્રીજું કહી દઉં પછી એક્ઝામ્પલ આપ. અને ત્રીજું, જ્યાં પ્રસન્ન રહેવું અસંભવ હોય, અશક્ય હોય, હવે ત્યાં પ્રયત્ન કર પ્રસન્ન રહેવાનો. યુ ગોટ ઇટ? સમજો, એક્ઝામ્પલ માટે કહું છું, સમજો મને એમ લાગે કે નેમીજી સાથે રહેવામાં હું બહુ ઇઝીલી પ્રસન્ન થઈશ, તો પહેલાં એ કર, પણ પ્રસન્નતા તારી વધાર. પછી બાજુમાં જે બેઠા એ ક્રમમાં જાઉં છું. પછી મૌલિકજી છે, જેની સાથે રહેતા પ્રસન્ન થવાની સંભાવના ઓછી છે. નાઉ આઈ નીડ ટુ ચેન્જ માય ગિયર્સ, બટ સી ટુ ઇટ કે હું અહીંયા પણ એટલો જ પ્રસન્ન રહું. જે મારું થિંકિંગ બદલવાનું હોય, મારે એડજસ્ટમેન્ટ્સ કરવાનું હોય, જે તારે કરવું હોય તે કર, પણ જેટલો ખુશ તું અહીંયા હતો એટલો ખુશ તારે. હવે ક્રમમાં આવે છે એટલે હવે આ ક્રમ મેં તો કંઈ બનાવ્યો નથી, આંખ સામે. હવે ત્રીજો છે, અપૂર્વજી છે, કે જેની સાથે રહેવામાં ખુશ રહેવું અસંભવ છે. અસંભવ છે. હવે હું થોડો શક્તિશાળી થયો છું, એટલે હવે મારો પ્રયત્ન એ હશે કે જેટલો ખુશ હું અહીંયા હતો એટલો ખુશ હું અહીંયા. અને એમ કરતાં કરતાં પ્રસન્ન રહેવું એ તમારા ડાબા હાથનો ખેલ બનશે. એમ કરતાં કરતાં પ્રસન્નતા તમારો સ્વભાવ બની જશે. 3 સ્ટેપ ફરીથી. જ્યાં ઇઝીલી પ્રસન્ન રહી શકતા હો ત્યાં પ્રસન્ન. હોસ્પિટલવાળા બેન, ડૉક્ટર યાદ રાખજો, જ્યાં પ્રસન્ન રહી શકતા હોય ત્યાં રહો. જ્યાં પ્રસન્ન રહેવાની સંભાવના ઓછી હોય ત્યાં પ્રસન્ન રહીને બતાવો. અને હજી પુરુષાર્થ કરવો હોય તો જ્યાં અસંભવ હોય, કઈ હોસ્પિટલ કહેવાય પેલી જ્યાં પ્રસન્ન રહેવું જ બહુ ડિફિકલ્ટ હોય? સિટી હોસ્પિટલ કે શું કહેવાય? હા, ગવર્મેન્ટ હોસ્પિટલ. ચાલો, જ્યાં પ્રસન્ન રહેવું અશક્ય તમને લાગતું હોય. હું પહેલાં બેનની વાત કરું છું, હું કંઈ ગવર્મેન્ટની વાત નથી કરતો. હા, બધા ગમે ત્યારે આવી જાય ગવર્મેન્ટવાળા, હું કંઈ ગવર્મેન્ટની વાત જ નથી કરતો. હું તો પહેલાં બેનને અનુસંધાનમાં કહું, જ્યાં પ્રસન્ન રહેવું ઇઝી હોય ત્યાં રહો. પહેલાં તો કે એ તો બાપા ઓલમોસ્ટ ડન, ફર્સ્ટ ઇઝ ઓલમોસ્ટ ડન. ના, એવું નથી. કોઈ વાર મારું ચિત્ત અસ્થિર હોય ને તો મને નેમીજી સાથે બી પ્રસન્નતા ન થાય. એટલે દેટ ઇઝ ઓલ્સો, ડોન્ટ ટેક ઇટ ફોર ગ્રાન્ટેડ. જ્યાં પોસિબલ હોય ત્યાં પ્રસન્ન રહેવાનું. તારું મન કે આની સાથે તો હું બહુ પ્રસન્ન રહી શકું છું, તો આજે કેમ નથી? કમ બેક. હવે પ્રસન્ન. જ્યાં સંભાવના ઓછી હોય ત્યાં હવે ઇઝીલી પ્રસન્ન રહી શકે એવી તૈયારી કર ભીતર. અને જ્યાં અશક્ય હોય, એટલે હું ખાલી દ્રષ્ટાંતના કારણે ઈશારો, જ્યાં અશક્ય હોય તેને શક્ય બનાવો. તો આ ચીજ તમે બરાબર આજથી ટ્રાય કરવાનું સ્ટાર્ટ કરજો. જ્યાં સંભવ છે ત્યાં, જ્યાં સંભાવના ઓછી છે ત્યાં, જ્યાં અશક્ય છે ત્યાં તમે એકચ્યુઅલી ભોજન વખતે જ સ્ટાર્ટ કરી શકો. આ કોઈ મનગમતું ડિઝર્ટ હોય કે મિષ્ટાન ને બધું અલાઉડ છે, તો મિષ્ટાન હોય તો ત્યાં તમે ઇઝીલી પ્રસન્ન રહી શકો છો. જેમ ગઈકાલના બુંદીના લાડુમાં તમે એમ કહો કે આ લાડુ રહીને પ્રસન્નતા સહજ છે મારી, કોઈની બી હોય. પછી તમને એમ લાગતી હોય કે આમાં સંભાવના ઓછી છે આ ફૂડ સ્ટફમાં, એ ખાતા ખાતા બી તમે પ્રસન્ન રહેતા રહીને બતાવો. અને પછી પેલું કંઈક ખીચડી જેવું કે કંઈક આવે અને એમાં તો આ લોકો તો ટચ ના કરે, આ છોકરાઓ તો કે ખીચડી એટલે એ લોકો કે અભક્ષ્ય, અને પાસ્તા એટલે ભક્ષ્ય, અને બાજુની થાળીવાળા માટે પાસ્તા અભક્ષ્ય. અને એ કેવું જગત છે એ તો જો. ભક્ષ્ય અભક્ષ્યને પણ બધાના કોન્સેપ્ટ અલગ છે. તારાથી જુદું જે હોય, રાહુલને બધા એ લોકો ટામેટાનું શાક ખાય જ નહીં. એટલે મેં કીધું આજે
અને એની વાઈફ એના માટે બીજું શાક બનાવે. આખા ઘરનું એક શાક હોય પણ એનું બીજું શાક હોય. ટામેટાનું શાક એને ખબર નહીં, જે બી એની એ હશે. મેં કીધું આજે બીજું કોઈ શાક બનવાનું નથી, એને ખાવું હોય તો ખા, નહીં ખાવું હોય તો ન ખાય. હવે પ્રસન્નતાથી ખાય છે. બધું તમારા મન ઉપર છે. તમે જેવું કીધું ને કે આ ખાવામાં મને મજા નહીં આવે, હવે આખી જિંદગી ગુલામ થઈને રહો. અને તમે કહો કે ના મારે સેકન્ડ પ્રયોગ કરવો છે, કે જ્યાં ખુશી થવી સંભવ ઓછો છે હું ત્યાં જ થઈશ. પાછું એ જ ટામેટાનું સંતોષ સાગરમાંથી આવે તો ભાવે છે પાછું. એમ ઘરે ટામેટાનું બને તે નહીં. મેં તો મને નથી સમજાતું. આ ધીસ ઇઝ યોર મેન્ટલ બ્લોક. હા, તારા શરીરને કોઈ એલર્જી હોય, તને ન અનુકૂળ હોય તો હું ફોર્સ ના કરું. એમ કરતાં કરતાં આવી જાય. પણ તમે આટલું પ્રયોગ કરવા માટે બી યુ નીડ ટુ બી પ્રસન્ન. થોડા હેપી હોવ તો તમને થાય કે આવું બધું કરું. હવે એટલા સ્ટ્રેસમાં ને ટેન્શનમાં તમે હો, તમને થાય કે મને જે ભાવે છે આપ એન્ડ નથિંગ ડુઈંગ. ફોર ધેટ યુ નીડ ટુ બી ફ્રી. સંતોષ હશે તો તમે ફ્રી રહેશો આ બધા પ્રયોગો કરવા માટે. લેટ મી ટ્રાય આઉટ. જો અત્યારે તમે સંતોષમાં હશે, તમે આજના ભોજનમાં જ આ કરવાના છો. અને તમે સ્ટ્રેસમાં હો ને અસંતુષ્ટ હશો તો તમે કહેશો સારી વાત હતી, ક્યારેક કરશું. સાચી વાત છે કે? અરે પ્રસન્ન રહેશો તો પંચ મહાવ્રત જેવો સહજતાથી પલાશ. પહેલા અનુવ્રત પછી મહાવ્રત. તમને કોઈને પજવવાનું મન નહીં થાય કે જગત તો નિર્દોષ છે. બે દિવસથી કહેતો આવ્યો છું, જગત નિર્દોષ છે, જગત નિર્દોષ. દોષ દેખાય છે કારણ કે તું રાગ દ્વેષના નંબરવાળા કાચથી નિમિત્તને જુએ છે. અને આ રાગ દ્વેષ કરીને તું ચશ્મા જાડા કરી રહ્યો છે. આટલું કંઈક યાદ રાખજો ને, કે રાગ દ્વેષના નંબર વિના ન જ આ જ વ્યક્તિની આ જ ભૂલ હોવા છતાં કેવળ જ્ઞાનીને ગુસ્સો આવતો નથી, કારણ કે ત્યાં નંબરવાળા કાચ નથી. રાગ દ્વેષના નંબરવાળા કાચ નથી. વાત સ્પષ્ટ થાય છે? તો સંતોષ અને એનો ઉપાય એક જ છે, ધન્યવાદની ભાવનામાં રહો. તમે સતત સેન્સ ઓફ ઇનફનેસ એન્ડ સેન્સ ઓફ ગ્રેટિટ્યુડ. સેન્સ ઓફ ઇનફનેસ તો વિકલ્પ ફ્રી તમારું મન રહે. એન્ડ સેન્સ ઓફ ગ્રેટિટ્યુડ વિલ ગીવ યુ પ્રસન્નતા ઓલવેઝ. એક પિતા હોય, કોઈ અહીંયા પિતા છે તો બરાબર સાંભળજો. એમ પિતા તમને લોકોને નહીં સમજાય. પિતા એનો પુત્ર હોય, એને પુત્રને એને 1 રૂપિયો આપ્યો છે. સાંજના પૂછ્યું કે શું કર્યું? ન 1 રૂપિયાનું એને કંઈ ખરીદ્યું, ન 1 રૂપિયો પાછો લાવ્યો, એનો ખોવાઈ ગયો 1 રૂપિયો. તો પણ પિતા છે ને એને બીજા દિવસે પાછી તક આપી કે લે હવે બરાબર ધ્યાન રાખજે. બીજા દિવસે બી સેમ ચીજ થઈ, ત્રીજા દિવસે બી સેમ ચીજ થયું. ચોથા દિવસથી પિતા કહેશે કે તને આવડતું નથી પૈસાનું કેવી રીતે ધ્યાન રાખવું, તો હવે હું નથી આપતો. 3 વખત તો ચાન્સ આપ્યા. મારો પ્રશ્ન એટલો છે, ઈશ્વર તમને કેટલા ચાન્સ આપે છે? ઈશ્વર તમારાથી થાક્યો છે? એક પિતા પણ 3 વખત તું સેમની સેમ ભૂલ કરે ને પછી થાકી જાય તારાથી. પછી કે નો તક વિલ બી ગિવન ટુ યુ, નો ચાન્સીસ વિલ બી ગિવન ટુ યુ. પણ પરમાત્મા દરરોજ સવારે પાછો 1 રૂપિયો આપે છે, પાછો ચાન્સ આપે છે, પાછો ચાન્સ આપે છે. એક આ રૂમાલ પડી ગયો, હવે હું જરા પોઝિટિવલી લઉં. તમારો રૂમાલ પડી ગયો અને તમારો જ રૂમાલ તમે લીધો, એક્સ્ટ્રા કોઈ નથી આપ્યું એને, પણ અપૂર્વજીએ આ રૂમાલ તમને આપ્યો. કોનો આપ્યો? નવો આપ્યો, જુદો આપ્યો કે એમનું જ એમને આપ્યું? તો પણ તમે થેન્ક યુ કહો છો. કહી દો ને એકવાર, એટલે એની બધી ભ્રાંતિ નહીં થાય. ને તો પછી એના મનમાં સેટ થઈ જશે ને કે આ થેન્ક યુ નથી કહેતા, તો પછી મુશ્કેલ થશે. કહી દો એકવાર થેન્ક યુ. ઓકે, તમારો જ રૂમાલ તમને પાછો આપ્યો છે, એમાં તો એને શું ઉપકાર કર્યો છે એકચ્યુઅલી, તો પણ તમે થેન્ક યુ કહો છો. પરમાત્માને કેટલું થેન્ક યુ કહો છો? દરરોજ તમે કહો છો. પગમાં ફ્રેક્ચર થયું, બેન ત્યાં તમારે થયું હતું ને 1 વર્ષ પહેલા, હાથમાં થયેલું કશે? હા, હાથમાં ફ્રેક્ચર થયું. હાથમાં ફ્રેક્ચર થયું ક્યાં? ડેરા ફૂકમાં કે ક્યાં થયું હતું?
દેરાફૂકમાં થયું હતું ને, ઝુકુલફૂક જતા તમારો ઘોડાનું કે જે બી તમારા પૂર્વકર્મ હતા, અને એ પૂર્વકર્મે એના કાનમાં મંત્ર ભર્યો અને થયું. બિકોઝ અમે એ જ રસ્તાથી 3 મિનિટ પહેલાં ગયા હતા. કશું કોઈ ઘોડાઓ અશાંત નહોતા, પ્રકૃતિ સારી હતી, બધું જ. તમે બેન તમારા બેકપેકમાં કર્મ લઈને આવ્યા હતા અને તમે ખોટો ઘોડાનો વાંક કાઢ્યો. તમારા જ પાછળ તમે કર્મ લાવ્યા હતા કે 8 ને 10 મારે પડવાનું છે. પેલો ઘોડો બી કે બેન કેમ જલ્દી આવતા નથી, 8 ને 10 મારે એને પાડવાના છે. ચલો તમે પાડ્યા ને હવે તમારી કૈલાસની પરિક્રમા પૂરી ન થઈ. બિકોઝ યુ હેડ ટુ રિટર્ન બેક એન્ડ વી વેન્ટ અહેડ. અને દેટ વોઝ ધ મેઇન ડે જેમાં કૈલાસની પરિક્રમા કરવાની હતી. ગૌરીકુંડ આ તે બધું તમારી ન થાય. કમ્પ્લેનનો સૂર નીકળે, તમારો નહોતો નીકળ્યો, હું જસ્ટ જનરલ. કમ્પ્લેનનો સૂર, અરે ભગવાન આટલા ભાવથી હું, અને એ બી તીર્થયાત્રા કરવા આવ્યો હતો. હું કંઈ હરવા ફરવા નહોતો આવ્યો, જો કે એ જ કર્યું હતું, પણ હરવા ફરવા નહોતો આવ્યો, હું તો તીર્થયાત્રા કરવા આવ્યો હતો. અને ભગવાન તમે આને કૈલાસ કે ઘડી ઘડી જવાય છે? આ કંઈ ગ્રાન્ટ રોડ કે મહાલક્ષ્મી છે કે ઘડી ઘડી જઈ? જિંદગીમાં એકવાર જઈએ તો જઈએ, નંબર બી ના લાગે તમારો. તો કમ્પ્લેન્સ નીકળે, ફરિયાદ નીકળે, રિક્વેસ્ટ નીકળે કે ભગવાન બહુ ઓછું કંઈ નુકસાન થયું એવું કરો એટલે હું પાછી ભાગતી ભાગતી ઝુકુલફૂક પહોંચી જાઉં. બેન મારો પ્રશ્ન એટલો જ છે કે જ્યારે તમારો હાથ સારો હતો ત્યારે તમે કેટલી વાર થેન્ક યુ કીધું છે? આજે તમને શું અધિકાર છે કમ્પ્લેન કરવાનો? તમે દરરોજ થેન્ક યુ કહેતા હો ને તો હજી હું તમને અધિકાર બી ગણું. તમે દરરોજ થેન્ક યુ કીધું કે આજે મારો હાથ સારો છે, થેન્ક યુ ભગવાન. તો આજે તમને શું અધિકાર છે કમ્પ્લેન કરવાનો? કે ભગવાન હોય તો આવું કેમ કરે, ભગવાન હોય તો આવું કેમ કરે? તમને અધિકાર જ શું છે કરવાનો? અરે વિચારવાનો ઢંગ જેનો બદલાઈ જાય તે ભક્ત. ભજન ગાય તે ભક્ત નહીં, જેનો વિચારવાનો ઢંગ બદલાઈ જાય તે. કાંટો વાગે તો થેન્ક યુ, કાંટો નથી વાગ્યો થેન્ક યુ. એના માટે થેન્ક યુ સિવાય બીજો કોઈ ભાવ જ નથી. આજે કાંટો વાગ્યો તો બી થેન્ક યુ. અને આજે હા, હવે તમે બધા પોઝિટિવ વિચાર કરો. સારું થયું મારો હાથ તૂટ્યો, મને ખબર પડી સાચું કૈલાસ શું છે. હું ખોટા કૈલાસની આજુબાજુ ફરવા ઈચ્છતી હતી, અને સત્પુરુષ એ જ કૈલાસ છે. એ તમને પાછા ફરવું પડ્યું ત્યારે ભાન થયું. પૂર્વ કર્મનું સ્મરણ તમે પાછા ગયા ત્યારે ભાન થયું. ધર્મ શું ચીજ છે અત્યારે શાંત રહેવું તે ધર્મ, એ તમને સમજાયું. તમને કેટલા ફાયદા થયા ને એ આ લોકોએ લાખો રૂપિયા ખર્ચીને નથી થયા. તમને જેટલા ફાયદા થયા છે પરિક્રમા પૂરી ન કરીને, એટલા જેને પૂરી કરી છે ને તો થાકી ગયા હતા બધા. હા બેન તો કેવી મસ્ત એમ્બ્યુલન્સમાં ગયા, આપણો તો ડૂચો વળી ગયો હતો આટલું બધું ચડ ઉતર કરવામાં. હા તમે તો મસ્ત રીતે ગયા અને ધર્મ કર્યો. તમે શાંત રહ્યા એટલે ધર્મ. મને એવા સમાચાર મળ્યા કે બહુ શાંત રહ્યા હતા, બહુ પ્રસન્ન રહ્યા હતા, તો તમે ધર્મ કર્યો. અને અમે આમ થાકીને કીધું કે શું આમ મન કર્યું અહીંયા આવવાનું, અથવા તો ઘોડો કરી દીધો તો સારું થાત, અથવા તો ઘોડા પર બેઠા હોત તો સારું થાત. કમરના કટકા થઈ ગયા. અમે કોઈ વાર ધર્મ નહીં કર્યો હોય. એટલે કોને કયો ધર્મ, કેટલો ધર્મ કર્યો? પ્રસન્ન રહેવા માટે તમને એકદમ જિંદા દિલીની આમ ઝમક જોઈએ તમારામાં. આમ થેન્ક યુ થેન્ક યુ થેન્ક યુ ફોર એવરીથિંગ. રોમન એમ્પરર, એનો એક વઝીર હતો, અને એ વઝીર બહુ સારો હતો, બહુ લોયલ હતો. પણ હવે કોઈક રાજાના કાન ભંભેર્યા એટલે રાજાને જરા ગુસ્સો આવ્યો, એને થાય કે હું સમય જોઈને એને સજા કરીશ. હવે આ વઝીરની આવી બર્થડે, અને એને એક આખી મહેફિલ જમાવી હતી. એન્ડ મ્યુઝિક, ફૂડ, ડાન્સિંગ, સિંગિંગ, લાઈવ સિંગિંગ, અને એકદમ સરસ મહેફિલ જમાવી હતી. અને બધા 7:30, 8 વાગ્યાના રાતના આવતા હતા, અને આખી રાત ચાલવાની હતી આ મહેફિલ, બર્થડે પાર્ટી. ખાતા હતા લોકો, ગાતા હતા, સિંગર્સ ગાતા હતા, ડાન્સ કરતા હતા, અને બધું સરસ ચાલતું હતું. એટલી વારમાં રાતના 10-11 વાગ્યાનો ટાઈમ, અને રાજમહેલમાંથી સમાચાર આવ્યા કે રાજાએ કીધું છે કે આજે 12 વાગે તને ફાંસી પર ચડવું પડશે. બર્થડેનો ટાઈમ હતો, 12 વાગે તારે ફાંસી તને મળશે. આખી સભા
જે માતાના તમે ચૂપ ચૂપ છો ને આખી સભા સ્તબ્ધ થઈ ગઈ. સિંગર્સ સિંગિંગ કરતાં બંધ થઈ ગયા, ડાન્સર્સ ડાન્સ કરતાં કરતાં બંધ થઈ ગયા, ફૂડ પીરસવાવાળા બી અટકી ગયા, કારણ કે આ તો મૃત્યુના સમાચાર છે. 12 વાગે મૃત્યુ. અને જેવા સમાચાર મળ્યા પેલા વઝીર બધાને પૂછીશ કે કેમ પાર્ટી બંધ કેમ કરી? મરવાનું તો બધાએ જ છે, મરવાનું તો બધાએ જ છે, મને તો હવે મૃત્યુ દેખાય જ. 12 વાગે એટલે 1.5 કલાક 2 કલાકમાં તો મરવાનું જ. અને મૃત્યુને જોઈને જીવન પ્રગાઢતાથી જીવવાનું મન થાય છે, તીવ્રતાથી કરવાનું મન થાય છે. એટલે આજે તો બરાબર નાચો, ખાઓ અને ગાઓ, કારણ કે હવે મારી પાસે કાલનો દિવસ જ નથી. એટલે હું પણ તીવ્રતાથી પ્રગાઢતાથી આખો પ્રસંગને પસાર કરીશ. પહેલાં તો હું નૃત્ય જોતો હતો, હવે તો હું નૃત્ય કરીશ, કારણ કે હવે મારી પાસે સમય નથી. અને નૃત્ય કરવા લાગ્યા. આ સમાચાર પાછા રાજાને પહોંચ્યા. રાજાને તો કે અરે એને અપમાનિત કરવા માટે, એને દુઃખી કરવા માટે મેં આ સજા ફરમાવી હતી, પણ આ તો દુઃખી થતો જ નથી. એને બોલાવ્યો. તો કે આટલું મેં કર્યું, તું દુઃખી નથી? તો કે દુઃખ શેનું? તમે તો મને વધારે પ્રગાઢતાથી જીવન જીવતા શીખવાડ્યો. મારો આનંદ હજી ખંડ ખંડ હતો, એને બદલે આ સમાચાર મળવાથી મારો આનંદ 2 કલાક અખંડ રહ્યો. અને તમારી ઉપસ્થિતિમાં, તમારા ચરણોમાં મારે દેહ છોડવાનો હોય તો એ તો મારું, હું તો સૌભાગ્યશાળી ગણું. પછી શું થયું મને કંઈ કહેવાની જરૂર નથી, મારી પાસે ટાઈમ બી નથી. પણ આવી જિંદા દિલીની ઝલક જો ના હોય તો તું ભક્ત શાનો? અને આ પ્રસન્નતા આવશે જો તારામાં સંતોષ ગુણ આવ્યો હશે. અને એ પ્રસન્નતાનો ઉપાય બી છે કૃતજ્ઞતાની ભાવના, સેન્સ ઓફ ગ્રેટિટ્યૂડ, ધન્યવાદની ભાવનામાં સતત રહે.